अज्ञानं तिमिरान्धस्य तस्मै गुरुवे स्लाइड विजिबल છે હરે કૃષ્ણ હા પ્રભુ વિઝિબલ છે. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ રણપુર તરફથી અને મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું સ્વાગત કરતા. શરૂઆત કરીએ આપણે મંગળાચરણથી ભગવાનના શાશ્વત પક્ષ શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય જયા પતાકા સ્વામીજી મહારાજ રામાનંદ સદાસ પ્રભુજીના ચરણમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागर रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादां सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव की जय श्रीला प्रभुपाद की जय ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवद गीता की जय सद्गुरुदेव की जय नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नाम नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा प्रभु जी हरे कृष्ण प्रभु जी हरे कृष्णा हरे थैंक यू कृष्ण हरे कृष्ण प्रभु जी हरे कृष्ण 11મો અધ્યાય આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. સુંદર મજાનું ચેપ્ટર છે. તો તમારી સામે તમે દર્શન કરી રહ્યા છો એ કઈ ઘટના છે? બોલો. હરે कृष्ण भगवान माटी खाती भगवान देवकी माता ने ब्रह्मांड ना दर्शन कराया. यशोदा माता यशोदा माता सॉरी. ओके यस खूब सरस खूब सरस. યશોદાજીને ભગવાન કૃષ્ણ છે એ માટી ખાધા પછી માતાજી કહે છે મોઢું ખોલજો, એ ક્યાં માટી ખાધી છે? ભગવાન મોઢું ખોલે અને અંદર આખા બ્રહ્માંડના દર્શન કરાવે. તો ત્યારે ભગવાન છે એ બ્રહ્માંડ દર્શન કરાવે છે. અને આજના ચેપ્ટરમાં ભગવાન અર્જુનને વિરાટ સ્વરૂપના દર્શન કરાવવાના છે. શરૂઆત કરીએ. સુંદર મજાનું ચેપ્ટર. પહેલો શ્લોક. અર્જુન બોલે છે. अर्जुन उवाच मदनुग्रहाय परमं गुह्यम् अध्यात्म संहितं यत्त्वयोक्तं वचस्तेन मोहोऽयं विगतो मम.
અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. અર્જુન કહે છે કે મદ અનુગ્રહાય. અર્જુન છે એ કબૂલ કરે છે અહીંયા કે ભગવાન તમારો મારા ઉપર ખૂબ કૃપા છે, તમારો મારા ઉપર કહેવાય કે અનુકંપા છે, અને મને ખબર છે કે હું એની કદર કરું છું. તો અર્જુન છે એ ભગવાનને આભાર પ્રગટ કરે છે. શું કામ આભાર પ્રગટ કરે? આભાર પ્રગટ કરીએ તો ભગવાનની કૃપા છે વધારે ને વધારે મળે. જીવવાનું ભૌતિક જગતમાં પણ તમે કોઈને આભાર પ્રગટ કરો તો જીવવાનો છે આનંદ છે એ વધે. બરાબર. બીજું એ કે બાળકને ખબર પડે કે એના પપ્પા એના માટે કેટલું બધું કરે છે, અને એ જો બાળક છે એ સ્વીકારે અને એના પપ્પાને કે આભાર પ્રગટ કરે તો એના પપ્પાને કેટલો આનંદ થાય. સેમ વે કૃષ્ણજી ની સામે અર્જુનજી છે એ આભાર પ્રગટ કરે છે કે ભગવાન બરાબર હું અનુગ્રહિત છું, તમારો આભારી છું ભગવાન કે તમે મારા માટે ઘણું બધું કરો છો, ડગલે ને પગલે મને સાથ આપો છો. તો આભાર પ્રગટ કરવાથી સંબંધ છે એ લાંબો ચાલે. આભારથી આપણે સામેવાળાને કંઈક આપી રહ્યા છીએ, કોમ્પ્લિમેન્ટ. સામેવાળાને આપણે કોમ્પ્લિમેન્ટ આપીએ છીએ, સામેવાળો છે સારું અનુભવ, એને એમ થાય કે નહીં હું આ વ્યક્તિને આપું છું એને મારી કદર છે, અને એને આપણું હૃદય છે વિશાળ લાગે. બરાબર. તો અર્જુન એમ કે છે કે તમે અત્યાર સુધી એટલે કે 10મા ચેપ્ટર સુધી જે કઈ અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે ને ભગવાન, એ બધું સાંભળીને મારો મોહ દૂર થઈ ગયો છે. આમ તો જો આને પહેલાના ચેપ્ટરમાં જ અર્જુને એમ કીધું કે ભગવાન તમે પૂર્ણ પુરુષોત્તમ છો, તમે પરમધામ છો. મતલબ અર્જુનને તો ખબર જ છે કે પૂર્ણ પુરુષોત્તમ છે કૃષ્ણ. ખાલી ભગવદ્ ગીતા બોલવા માટે ભગવાને અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે. એટલે આપણને એવું લાગે કે અર્જુનજીને કઈ ખબર નથી. અર્જુનજી 10મા ચેપ્ટરમાં જ કહી દે છે ભગવાન તમે પૂર્ણ પુરુષોત્તમ છો. બરાબર. અને અહીંયા હજી 11મા ચેપ્ટરની શરૂઆત થાય છે તો અર્જુન એમ કે છે સાંભળીને મારો કમ્પ્લીટ નહીં મોહ દૂર થઈ ગયો છે. જો અર્જુનજીનો મોહ દૂર થઈ ગયો છે, એનો ભ્રમ છે દૂર થઈ ગયો. હકીકતે ભ્રમિત હતા ને યોગ માયામાં મૂકેલા છે, પણ આપણે તો સાચે જ ભ્રમિત છીએ બધા. આપણે સાચે જ મોહની અંદર ડૂબેલા છીએ. તો તમારો બધાનો મોહ દૂર થયો કે નહીં ભાઈ? 10 ચેપ્ટર આપણે ભણી ગયા છીએ. અર્જુનજીનો તો મોહ દૂર થઈ ગયો છે, તમારો બધાનો મોહ કેટલો દૂર થયો છે? થવો જોઈએ ને. બરાબર. અર્જુનજી છે આભાર પ્રગટ કરે છે. આપણે બધા મંદિરે જાય તો શું કરીએ? ભગવાન થોડાક પૈસા આપજો, ભગવાન મકાન નથી બન્યું, ભગવાન કઈક વ્યવસ્થા કરો, ભગવાન ગાડી લેવાની છે, ભગવાન લગ્ન નથી થયા કઈક વ્યવસ્થા કરો. હજી કેટલા વર્ષ આમને કુંવારું રહેવાનું? ભગવાન સોમવાર કરે, મંગળવાર કરે, બુધવાર કરે, કઈ નો કઈ કરે. ભગવાન સાથે બાર્ગેનિંગ જ ચાલતી હોય છે હંમેશા. હંમેશા બાર્ગેનિંગ ચાલે. હનુમાનજીની માનતા કરે, હનુમાનજી મારા ઘરના મકાન બની જાય ને એક તેલનો ડબ્બો ચડાવે છે. હનુમાનજી કે આખો એક ખાલી તેલનો ડબ્બો? બરાબર. 50 લાખની પ્રોપર્ટી જોઈ છે અને ડીલિંગ કેવી કરવાની? તો કે એક તેલના ડબ્બાની. એટલે જનરલી આપણે બધા મંદિરે જાય તો મોસ્ટલી ડીલ કરવા જતા હોય છે, બિઝનેસ કરવા જ જઈએ છીએ આપણે. તો હવેથી જયારે ભગવદ્ ગીતાનું જ્ઞાન તમને મળી ગયું છે તો જ્યારે હવેથી તમે મંદિરે જાઓ તો ભગવાનનો આભાર પ્રગટ કરવાનો કે ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આટલી સુંદર ભગવદ્ ગીતા અમારા માટે મૂકતા ગયા છો, અને અમને આવા સરસ નામાની સદાસ પ્રભુ જેવા વૈષ્ણવોનો તમે સંગ કરાવી દીધો છે કે અમે ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્યને હવે જાણી શક્યા છીએ. તો જ્યારે પણ મંદિરે જાય તો ભગવાનનો આભાર પ્રગટ કરવાનો. સૂતી વખતે ભગવાનનો જરૂર આભાર પ્રગટ કરવાનો. જો તમને ઊંઘની ગોળી વગર ઊંઘ આવી જતી હોય ને તો એ કોઈ સામાન્ય ઘટના નથી. માણસો ને ઊંઘની ગોળી લેવી પડે, આળોટતા હોય પથારીમાં રાતના 3 વાગે 4 વાગે, સવાર પડી જાય ઊંઘ ના આવે, તડપતા હોય ઊંઘવા માટે, તો સરસ ઊંઘ આવી જાય બરાબર ને તો પથારીમાં પડતા ભગવાનનો આભાર માનવાનો. જમતી વખતે જરૂર કૃષ્ણનો આભાર માનવાનો. આ પૃથ્વી ઉપર બહુ બધા માણસો છે કે જેને 3 ટાઈમનું જમવાનું નથી મળતું. આપણને ફૂલ ડીશ સરસ આખી પ્લેટ જમવા મળતી હોય તો ઠાકોરજીનો જરૂરથી આભાર પ્રગટ કરવાનો. આખો દિવસ પૂરો થાય અને તો સાંજે કૃષ્ણને જરૂરથી આભાર પ્રગટ કરવાનો. ભગવાન આખો દિવસ ખૂબ ચુનૌતી વાળો હતો પણ તમારી મારા ઉપર કૃપા હતી ને તો હું આ ક્લાસ એટેન્ડ કરી શકું છું સવારમાં, અને મારો આખો દિવસ પણ સારો જાય છે. આખો દિવસ સારો જવો સામાન્ય ઘટના નથી. માણસોને એ જ દિવસમાં ઘણી બધી મુશ્કેલીઓ પડેલી હોય છે. ઘણા બધાને એ જ દિવસે કંઈક નવી બીમારીના નિદાન થયેલા હોય છે, ઘણાને એ જ દિવસે એક્સિડન્ટ થયેલા હોય છે, ઘણાને એ જ દિવસે કઈ ને કઈ મુશ્કેલીઓ આવેલી હોય છે. તો
તો કઈ મુશ્કેલીઓ કઈ ચિંતા વગર જો આખો દિવસ પૂરો થઈ જાય ને, તો સાંજે જરૂરથી કૃષ્ણને યાદ કરવાના, કેવલ ભગવાન ખૂબ આભાર તમારો. પણ આપણને ખરેખર ભગવાને જે આપેલું છે ને એના માટે આપણને જરાય ભગવાનનો કહેવાય અનુગ્રહિત છીએ જ નહીં. આપણને 2 આંખ, 2 કાન, નાક, મોઢું સરસ આપેલું છે. આપણે ક્યારેય કૃષ્ણને થેન્ક યુ નથી કર્યું. બરાબર, ભગવાન તમે મને સુંદર આંખો આપેલી છે તો હું તમારા દર્શન કરી શકું છું. ઘણા બધા માણસો છે જે નથી, જેની પાસે આંખો નથી જોઈ શકતા. બરાબર, 2 પગ આપેલા છે, ચાલીને બધે જઈ શકીએ, પણ આપણે ક્યારેય ભગવાનનો આભાર પ્રગટ કરતા નથી. એક ભક્ત છે ભગવાનને મળે છે અને ભગવાનને કહે છે કે ભગવાન તમે 9મા અધ્યાયના 22મા શ્લોકમાં એમ કહો છો કે અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે, કે ભાઈ જે કોઈ મારી અનન્ય ભક્તિ કરે તો તમે એમ કહો છો કે યોગ ક્ષેમમ વહામ્યહમ, કે ભાઈ હું એની પાસે જે કઈ છે એની પૂર્તિ હું કરું છું, રક્ષણ એનું રક્ષાય હું કરું છું, એને મહાન ભયમાંથી હું બહાર કાઢું છું. પણ ભગવાન તમે આવી વાતો કરો છો, પણ હું ખરેખર જયારે બહુ મુશ્કેલીમાં હતો ને ત્યારે તમે મારી સાથે નહોતા. ભગવાન કે એવું? આવું ક્યારે બન્યું? આવો કે મારી સાથે હું તમને બતાવું કે હજી પગલાના છાપ છે કે આવો. જયારે હું મુશ્કેલીમાં હતો ને ત્યારે તમે મને છોડીને જતા રહ્યા. પછી ભગવાન જાય છે સાથે તો બતાવે છે, જો કે અત્યારે આપણા 2ના પગલા છે, કે જો આ બાજુના પગલા તમારા, આ પગલા મારા છે, આપણે 2 ચાલીને જઈએ છીએ. અને મારા ઉપર જયારે કહેવાય મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો ને, તમે જો આગળ પગલા એક જ થઈ જાય છે. ત્યાં હું એક જ હતો ભગવાન, તમે તો તરત મને છોડીને જતા રહ્યા છો. તો ભગવાન છે હસે છે અને ભક્તને કહે છે કે તું જે એક પગલા જોઈ રહ્યો છો ને એ પગલા મારા છે અને મેં તને મારી ગોદમાં ઉપાડી લીધો હતો. તારી ઉપર જે મુશ્કેલીનો પહાડ તૂટેલો છે ને ભાઈ, એ તો તારા કર્મો મુજબ કઈ જ નથી. તારા કર્મો મુજબ તો તારા ઉપર ઘનઘોર, બરાબર ને, બધા કહેવાય કે કર્મોનું ફળ મળવું જોઈએ, પણ મેં તને ગોદમાં ઉપાડી લીધો છે કે તને હું કેવળ પ્રોટેક્ટ કરું છું. ભગવાન એ હંમેશા આપણને પ્રોટેક્ટ કરતા હોય છે, પણ આપણા કર્મો જેટલા ખરાબ છે કે આપણે ફસાતા હોય. છતાં પણ જો કૃષ્ણની ભક્તિમાં હોય તો કૃષ્ણ છે હંમેશા આપણને પ્રોટેક્ટ કરતા હોય છે, પણ આપણે ક્યારે એનો આભાર પ્રગટ નથી કરતા. હવે અર્જુનજી કહે છે કે હે કમળ નયન, ભગવાનની આંખોને કમળ સાથે અર્જુનજી સરખાવે છે. આમ તો ભગવાનનું શરીર દિવ્ય છે અને કોઈ પણ વસ્તુ સાથે એને કમ્પેરિઝન થાય નહીં. ભગવાનની આંખ, ભગવાનનું નાક, ભગવાનનું મુખ, ભગવાનના ચરણ કમળ, કોઈ સાથે કમ્પેરિઝન ના થાય. પણ ભગવાન હવે મારે કંઈક કેવું હોય તો અમારી પાસે ભૌતિક જગતમાં, ભાઈ આપણી પાસે સૌથી સારું શું છે? કમળ. હા ભગવાન, અમારી પાસે સૌથી સારું કમળ છે, તો અમે તમારી આંખને કમળ સાથે સરખાવીએ છીએ. બરાબર, તો કે છે કે હે કમળ નહીં. અને બીજું, ગોલોક વૃંદાવન ધામનો શેપ તમને ખબર છે ને, કમળ જેવો છે. બરાબર. અને ત્રીજી વસ્તુ કે એવું કહેવાય છે કે કમળ છે ને એ બ્રહ્માજીની સૃષ્ટિમાં છે જ નહીં. શું કામ નથી? કારણ કે ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી સૌથી પહેલા કમળ પ્રગટ થાય છે અને કમળ ઉપર બ્રહ્માજી બિરાજે છે. એટલે કમળ છે એ બ્રહ્માજીનું આસન છે. બ્રહ્માજી પહેલા કમળ આવી જાય છે. એટલે એવું પણ કહેવાય છે કે કમળ છે એ બ્રહ્માજીની સૃષ્ટિમાં છે નહીં, દિવ્ય છે. એટલે ભગવાનને જ્યારે સરખામણી કરવામાં આવે તો મુખ કમળ, કમળ નયન, ચરણ કમળ, નાભી કમળ, બરાબર, આ રીતના કમળ સાથે સરખાવે છે. કુંતી મહારાણીની સ્તુતિ તમે સાંભળો તો કુંતી મહારાણી સરસ મજાની સ્તુતિ કરે છે. નમો પંકજનાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંગ્રયે. સુંદર મજાની સ્તુતિ છે. સેમ આવી સ્તુતિ છે એ શિવજી પણ કરે છે. ભગવાનને કમળ સાથે સરખાવે છે, ભગવાનના અંગોને કમળ સાથે સરખાવે છે. તો અહીંયા કહે છે હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે. 8મા અધ્યાયમાં ભગવાન છે એ પ્રલય, મહાપ્રલય, મિની પ્રલય વિશે આપે છે. ભગવાન છે 10મા અધ્યાયમાં એમ કહે છે કે અહમ સર્વસ્ય પ્રભો, મારામાંથી બધું ઉત્પન્ન થાય છે. ભગવાન કે ઉત્પત્તિ કરતા હું છું, વિનાશ કરતા હું છું. એટલે અર્જુન કહે છે કે મેં જીવ માત્રના ઉત્પત્તિને લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું અને આપના અક્ષય મહિમાનો મેં અનુભવ પણ કર્યો છે. તો સાંભળીને અર્જુને અનુભવ કરી લીધો છે. વિચાર કરો કે એ ભક્તની ઉચ્ચ કેટેગરી છે. એને ખાલી સાંભળી અને ભગવાનના મહિમાનો અનુભવ કરી લીધો. આપણે વારંવાર ભગવદ ગીતા વાંચીએ છીએ, વારંવાર ક્લાસ એટેન્ડ કરીએ છીએ, છતાં પણ આપણને ભગવાનના મહિમાનું
અનુભવ નથી થતો. આપણને વારંવાર હજી એમાં કંઈક ને કંઈક શંકા હોય છે. બરાબર. અર્જુન કહે છે કે હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો? હે કૃષ્ણ, તમે આ મટીરિયલ વર્લ્ડ છે, ભૌતિક જગત છે, એમાં કઈ રીતના પ્રવેશ કરો છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપનું હું દર્શન કરવા ઈચ્છું છું. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. જો અર્જુનજી છે એ ભગવાનને કહે છે કે ભગવાન, હું તમને અધિકારી લાગતો હોય ને તો, હું તમને યોગ્ય લાગતો હોય ને તો. આપણે તો 16 માળા કરવા માંડીને, થોડીક ભક્તિ કરવા માંડીને મંદિરે જાય અને મંદિરે રેગ્યુલર જતા, આપણી સાથે કંઈક ખરાબ થાય તો આપણે શું કે, બોલો 16 માળા હું રેગ્યુલર કરું છું, મંગળા આરતી કરું છું, ભગવાન મારી સાથે આવું કરવાનું તમારે? અથવા તો કંઈક માંગવું હોય તો આપણે તરત માગી લે, ભગવાન 16 માળા કરવું છું, તમારે ધ્યાન રાખવાનું જ, મારું અધિકાર જમાવી. જાણે કે ભગવાન છે આપણા સેવક હોય. આપણે કૃષ્ણની સેવા કરવાની છે, કૃષ્ણ પાસેથી આપણે સેવા લેવાની નથી. આપણે કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ આપવાનો છે, આપણી ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવાની નથી. બરાબર. આપણે હંમેશા આપણા મનની અંદર સુષુપ્ત ઈચ્છાઓ હોય છે કે હું ભક્તિ કરું છું તો ભગવાન મારું ધ્યાન રાખજો, મારું આમ ના થવું જોઈએ, મારું. ઠીક છે, ભગવાન હંમેશા ધ્યાન રાખતા હોય છે, પણ આપણી ઈચ્છા એ હોવી ના જોઈએ. અર્જુન છે એમ કે છે તમને ભગવાન યોગ્ય લાગતો હોય ને, નમ્રતા બતાવે છે. અને નમ્રતા છે ભક્તનો પહેલો ગુણ છે. બરાબર. નમ્રતા, કે ભગવાન નમ્રતા, બરાબર, કે હું તમને વિનંતી કરું છું કે હું યોગ્ય લાગતો હોય તો મને તમે દર્શન કરો. જો માગતા હોય ને કોઈક પાસે તો સામેવાળાને મોકળાશ લાગે. બરાબર. આમ આપણે હકથી માંગીએ, જાણે આપણો હક છે એવી રીતના ને. બરાબર. કે તમને યોગ્ય લાગતું હોય તો મને આપો. તો સંબંધની અંદર સ્વતંત્રતા છે ને એ જરૂરી છે. આપણે કોઈ ઉપર ફોર્સ કરીએ તો એ સંબંધ છે એ લાંબો ટકે નહીં. અને બીજું, હવે તમે બધા ભગવદ્ ગીતા સમજી લીધી છે તો જ્યારે પણ મંદિરે જાઓ, માગવામાં કોઈ વાંધો નથી. ભગવાને આગળ પણ કીધું છે 9મા અધ્યાયની અંદર કે 4 પ્રકારના છે પુણ્યશાળી આત્માઓ જે છે એ મારી પાસે આવે છે. દુઃખી છે, અર્થાર્થી છે. અર્થાર્થી એટલે જેને રોકડાની જરૂર છે, એ પણ કૃષ્ણ પાસે જાય છે તો ભગવાન કે કઈ વાંધો નહીં. એને એ આવે છે મારી પાસે કારણ કે એને ખબર છે કે હું એનો પિતા છું, એટલે જ એ મને માને છે. તો જો આપણે ભક્તિમાં હજી એટલા ઉન્નત ના થયા હોય, જો ભક્ત છે ખરેખર કઈ ભૌતિક વસ્તુ માંગતા નથી, પણ જો હજી ભક્તિમાં ઉન્નત ના થયા હોય, એને માગવું હોય તો પણ કૃષ્ણ પાસે માગવાનું અને શું કહેવાનું કે ભગવાન મારે આ વસ્તુની જરૂર છે, પણ તમને એવું યોગ્ય લાગતું હોય ને કે એ ખરેખર લાંબા ગાળે મને ફાયદાકારક છે ને તો મને આપજો. એવું નહીં કે હું માંગુ છું મને આપી જ દો. કૃષ્ણને વિનંતી કરવાની, ભગવાન મારે આ જોઈએ છે, બરાબર, પણ તમને એવું લાગે છે કે લાંબા ગાળે મને ફાયદારૂપ છે કે લાંબા ગાળે મને નુકસાનકારક છે, તમને તો ખબર છે, તો તમે મને આપજો. એટલે માગવાનું ભગવાન પાસે શરૂઆતમાં માગવું જોઈએ. બરાબર. અને શરૂઆતના જનરલી સંબંધોમાં આદાન પ્રદાન થાય. ભૌતિક જગતમાં તમે જો કે નવી નવી સગાઈ થઈ હોય, નવી બરાબર છે, તો ગિફ્ટ આપે, બરાબર છે, વેલેન્ટાઇન ડે આપે, બરાબર, વેલેન્ટાઇન ડે આવે તો કવર આવે, રોજ આપે, વોચ આપે, કઈ ને કઈ આદાન પ્રદાન થાય. એનાથી શું થાય, ધીમે ધીમે સંબંધ છે ઘનિષ્ઠ થતો જાય. બરાબર. પછી એક સમય એવો આવે કે લગ્ન થઈ જાય, મેરેજ થઈ જાય, 5 વર્ષ પછી પૂછો તો કઈ બર્થડે આવતો હોય તો કઈ ગિફ્ટ યાદ ના આવે, પણ તોય સંબંધ એટલો ઘનિષ્ઠ હોય. બરાબર છે. એટલે શરૂઆતના પીરિયડ ની અંદર આદાન પ્રદાન થતું હોય છે અને એમાં કઈ વાંધો નથી, ખોટું નથી. આપણા પિતાજી છે, ભક્તિમાં જે આપણે એટલા ઉન્નત નથી થયા તો આપણે માગીએ, પણ માગવું પણ કોની પાસે? કૃષ્ણ પાસે માગવાનું. અને કેવી રીતના માગવાનું? નમ્રતા. ભગવાન યોગ્ય લાગે તો ઠીક છે, બરાબર છે. એટલે અર્જુન કે છે કે કૃપા કરીને જો હું યોગ્ય લાગતો હોય તો તમે મને વિશ્વરૂપના દર્શન કરાવો, કે તમે જે રીતના ભૌતિક જગતમાં પ્રવેશ્યા છો. બરાબર. હવે વિશ્વરૂપ અર્જુનને શું કામ જોવું છે ભાઈ, એના કારણ શું છે, કોણ કે છે? અર્જુનને કઈ ડાઉટ નથી. અર્જુનને પહેલા શ્લોકમાં કહી દીધું ભાઈ મારો મોહ છે દૂર થઈ ગયો છે, તો હવે એને વિશ્વરૂપ જોઈને શું કરવું છે? બોલો. હરે કૃષ્ણ. બોલો ચેતના માતાજી, બોલો વિશ્વરૂપ શું કામ? વિશ્વરૂપ. હરે કૃષ્ણ. એક જ મિનિટ. આ માતાજી ચેતના માતાજી બોલો, દર્શના માતાજી બોલો. હા. અર્જુન ને થયું કે આગળ જઈને બધા એમ જ કહેશે કે હું ભગવાન છું, મતલબ ગીતા બોલશે અને કહેશે હું ભગવાન છું. તો મતલબ
તો પછી વિશ્વરૂપના જે દર્શન કરાવી શકે ભગવાન, એ જ ભગવાન હોઈ શકે. કોઈ બી આગળ પોતાની રીતે ભગવાનનું પ્રૂફ તો કરી ન શકે, ખાલી બોલતા હોય કે હું ભગવાન છું તો ના ચાલે. તો બરાબર એટલા માટે અર્જુન કહે છે કે વિશ્વરૂપના દર્શન કરાવો, એટલે એટલા માટે કહે છે. બરાબર છે, ખૂબ સરસ. નીતા દેસાઈ માતાજી, નીરવ પ્રભુ અને હજુ હા બોલો બોલો. હજી બીજા 2 કારણ છે, કોણ કે છે? હજુ અર્જુનના મનમાં હજી કઈક શંકાનું સ્થાન બાકી રહ્યું હશે, જેથી એ કે છે કે મને આપના વિરાટ સ્વરૂપના દર્શન કરાવો. ઓકે, પછી બીજું એડ કરો. ચલો જયેન્દ્ર પ્રભુ. હરે કૃષ્ણ. મહત્વનો પોઈન્ટ બાકી રહે છે હજી, એટલા માટે 3 કારણો એના હતા. એક કે જે એ તો અર્જુનનો વિશ્વાસ અપાવવાનો હતો. બીજું હતું કે ત્યાં જે લોકો હાજર ન હતા એમને સાબિતી આપવા માટે. અને ત્રીજું, ભવિષ્યમાં દેવતાઓ અને ભગવાનનો એક પ્રોપર માપદંડ થાય એટલા માટે એમણે વિશ્વરૂપ દર્શન આપ્યું હતું. ખૂબ સરસ. જો અર્જુનને કોઈ શંકા નથી, અર્જુનને કોઈ ડાઉટ નથી. આગલા ચેપ્ટરમાં અર્જુને કહી દીધું કે આ પૂર્ણ પુરુષોત્તમ છે. પણ અર્જુન કૃષ્ણને પ્રેમ કરે છે, અને જે તમે કોઈને પ્રેમ કરતા હોય તો એનું ઐશ્વર્ય તમે બધાને કહો. મને ખબર છે કે મારો મિત્ર પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, બરાબર, તો મારે આખા વિશ્વને બતાવવું છે કે ભાઈ તમે પણ ઓળખી લો કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. અર્જુનને કોઈ ડાઉટ નથી, અર્જુનના મનમાં કોઈ શંકા નથી. ભગવાનના શાશ્વત ભક્ત છે, પરમ ભક્ત છે. અર્જુનના મગજમાં કોઈ ડાઉટ નથી. પણ અર્જુનને ખબર છે કે એ પૂર્ણ પુરુષોત્તમ છે, જગતના નાથ છે, એ છે જગન્નાથ, એ જ છે. બધું એનામાંથી આવે છે. ભગવાન કહે છે અહમ સર્વસ્ય પ્રભવો, બધું કૃષ્ણમાંથી આવે છે. તો અર્જુન છે એ પોતાના મિત્ર કૃષ્ણની ખ્યાતિને ફેલાવવા માંગે છે કે તમે બધા પણ જાણી લો મારો મિત્ર છે, પૂર્ણ પુરુષોત્તમ છે, તમે બધા આની ભક્તિ કરો. એટલે એક અર્જુનનો વિશ્વાસ વધારવા માટે. બીજું તો કે આપણા જેવા, અર્જુનને ખબર હતી કે આગળ કળિયુગમાં આવશે આપણા જેવા માણસો, કે એ સાબિતી માંગશે. જ્યાં હાજર નહોતા, બરાબર, તો કેવાય પ્રૂફ માંગશે. એટલે આપણા જેવા માટે એક પ્રૂફ છે. અને સૌથી મહત્વનું, અત્યારે કળિયુગમાં રોજ નવા એક દેવતા પ્રગટ થાય છે. રોજ હું ભગવાન છું, ભાઈ હું ભગવાન છું. બધા દેવી દેવતાઓના ફોટા ઘરમાંથી કાઢી નાખો, મારો ફોટો લઈ જાઓ અને હું સુંદર મજાનો ફોટો બનાવું. આ રીતના આમ બેઠો હોય, આમાંથી આમ પ્રકાશ નીકળતો હોય, પાછળ આમ સુંદર મજાનું બ્રહ્મ જ્યોતિ બનાવું, મસ્ત એડિટિંગ કરાવી નાખું, અને પછી એમ કહું હું ભગવાન છું, હાર પહેરાવું, દર્શન કરું. તો એ બધા માટે ભગવાન છે માપદંડ આપે છે. ભગવાને 10મા અધ્યાયમાં કીધું, બરાબર, તો કોઈ પાખંડી પણ એમ કહી શકે કે ભાઈ શું વાંધો છે? ભગવાને કીધું, હું એ કહું છું નદીઓમાં હું ગંગા છું, ઘોડાઓમાં હું ઉચ્ચેશ્રવા છું, દેવતાઓના ઋષિઓમાં હું નારદ છું. શું વાંધો છે? કૃષ્ણ કહે છે ભગવદ ગીતામાં, હું એ કહું છું, કૃષ્ણ બોલે છે, હું બોલું છું, મને શું વાંધો છે? હાથીઓમાં હું એરાવત છું, પિતૃઓના દેવતાઓમાં હું જ અર્યમાં છું, હું જ યમરાજ છું. કહેવામાં શું વાંધો છે? ભવિષ્યમાં કોઈ કહી શકતા હતા ને, તો અત્યારે પણ કોઈ કેમ કે આપણે કહેવાનું બરાબર છે, તમે જ ભગવાન છો. ચલો થોડું પ્રેક્ટિકલ થઈ જાય. વિશ્વરૂપ એક વખત બતાવી દો ને. કૃષ્ણએ તો બતાવ્યું હતું વિશ્વરૂપ અર્જુનને. 10મા ચેપ્ટરમાં વિભૂતિ યોગમાં ભગવાને કીધું તું, હું ગંગા છું, હું રુદ્રમાં, હું શંકર છું, બધું કીધું તું. એને વિશ્વરૂપ બતાવીને બધું બતાવી પણ દીધું હતું અર્જુન કે જો ભાઈ આ શંકર છે, આ ગણેશ છે, બધા મારામાંથી આવે છે. તો તમે પણ થોડું તમને પ્રેક્ટિકલ નોલેજ આપી દો. આપણે વિનંતી કરી શકાય. અત્યારે કોઈ એમ કે હું ભગવાન છું. તો આ 3 મુખ્ય કારણ છે. તમે નોટ કરવા હોય તો નોટ કરી લેજો. મુખ્ય 3 કારણ છે કે અર્જુનનો વિશ્વાસ વધારવા માટે, નહીં કે અર્જુનની શંકાનું સમાધાન કરવા માટે. બિલકુલ નહીં. અર્જુનજીને બિલકુલ શંકા નહોતી કૃષ્ણ ઉપર, પણ અર્જુનનો વિશ્વાસ વધારવો હતો. કારણ કે અર્જુનની ઈચ્છા હતી કે કૃષ્ણની ખ્યાતિ વધે. કે અર્જુનની ઈચ્છા હતી કે બધા કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ તરીકે માને. બરાબર, એટલા માટે. અને બીજું, આપણા જેવા જે હાજર નથી માટે એક પ્રમાણ છે. અને ત્રીજું, ભવિષ્યના જે દેવતાઓ અથવા જે પાખંડીઓ છે અત્યારના, કે જે પોતાને ભગવાન કેવડાવે છે, એના માટે એક માપદંડ છે. આ 3 કારણો છે વિશ્વરૂપ બતાવવાનું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. ભગવાન આ એમ કે છે કે વિવિધ વર્ણો વાળા રૂપોને જો. રૂપોને જો મતલબ ભગવાનનું એક રૂપ છે. ભગવાન નિરાકાર નથી. બીજું, ભગવાન અહીંયા જયારે અર્જુનને પાર્થ કે ને, ત્યારે શું યાદ આવે? ત્યારે હરે કૃષ્ણ બોલો. કુંતા માતાને યાદ. હા, જ્યારે ભગવાન અર્જુનને પાર્થ કે
ત્યારે કુંતી માતાને યાદ કરવાના. યાદ કરવાથી શું થાય? ભગવાનની ભક્તિમાં આગળ વધવા માટે આપણને બુસ્ટ મળે, કારણ કે ભગવાનને ખૂબ ગમે છે. ભગવાનના ભક્તોના આપણે વખાણ કરીએ ને, ભગવાનને ખૂબ ગમે. ભગવાનને પોતાને અર્જુનને ગ્લોરીફાય કરવા ગમે છે. તમે જો કૃષ્ણ ધારે તો એક જ સેકન્ડની અંદર આખું મહાભારતનું યુદ્ધ ફિનિશ કરી શકે છે આરામ, બરાબર, કોઈ પણ પ્રયત્ન કર્યા વગર, બરાબર, ત્યાં બેઠા બેઠા આરામથી મહાભારતનું યુદ્ધ કરી શકે. પણ છતાંય અર્જુનને આગળ કરે છે ને, અર્જુન તું આગળ આવી જા, બરાબર. ભગવાનને ગમે છે. ભૌતિક જગતમાં કેવું હોય છે? ગમે, આપણને પણ ગમે. કોઈક બરાબર આપણા નીચે હોય, ધારો કે હું પિતા છું, મારો દીકરો છે, એના કોઈ વખાણ કરતા હોય તો મને ગમે. તો સેમ વે કૃષ્ણ છે, એના આ કહેવાય પ્રેમાળ દીકરાઓ છે આ બધા, એના જે પ્રેમાળ ભક્તો છે, તો એને આપણે ગ્લોરીફાય કરીએ તો કૃષ્ણને ગમે, બરાબર. તો હંમેશા ભક્તોને ગ્લોરીફાય કરવા જોઈએ, ભક્તોને પ્રણામ કરવા જોઈએ, ભગવાનને ગમે. આપણા ઇસ્કોનના મંદિરમાં તમે જાઓ ને તો ત્યાં ભગવાનનો વિગ્રહ હોય તો એની નીચે સળગોસ્વામી આચાર્યના નાના એવો ફોટો હોય છે, આચાર્ય પરંપરાના ફોટો હોય છે, બરાબર, પંચતત્વ હોય છે. તો ભગવાનને ગમે, એના ભક્તોને આપણે નમન કરીએ, ગ્લોરીફાય કરીએ, બરાબર. અને ભગવાન પોતે પણ કળિયુગમાં ભક્ત તરીકે આવીને હમણાં ગયા, બરાબર. શું નામ હતું ભગવાનનું ભક્ત તરીકે આવીને ગયા ત્યારે? ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ. તો ભગવાનની કૃપા છે ને એ ભક્તો દ્વારા થાય. જો સાદું ઉદાહરણ તમને આપું કે આપણને બધાને નાના હતા ત્યારથી જ ખબર છે કે રાધાજી છે, કૃષ્ણજી છે, વૃંદાવન છે, દ્વારિકા છે, બધું છે. પણ આપણે ક્યારે એને સિરિયસલી લીધા ખરી? આપણે ક્યારે ભગવદ્ ગીતાને સિરિયસલી વાંચી અને આપણા જીવનમાં ઉતારવાની કોશિશ કરેલી? આપણે ક્યારેય વિચાર્યું ભગવાન ખરેખર શું કહેવા માંગે છે? બરાબર, ક્યારેય વિચાર્યું નથી. આપણા ઘરમાં ભગવદ્ ગીતા પણ હતી, વર્ષોથી હતી, સરસ મજાના લાલ કપડામાં વીટીને દોરી બોરી મસ્ત બાંધી અને મંદિરમાં હતી જ, આપણે રોજ દીવાબત્તી કરતા જ હતા. પણ ભગવાનને આપણી પાસે લાવ્યું કોણ? કૃષ્ણને ઇન્ટ્રોડ્યુસ, બરાબર, ઓળખાણ આપણી સાથે ભગવાનની ઓળખાણ કોને કરાવી? આપણને ભગવાન સાથે ઇન્ટ્રોડ્યુસ કોને કરાવ્યું? પ્રભુપાદે, બરાબર. તો ભગવાન મળે ભક્તની કૃપાથી, એટલે ભક્તને ગ્લોરીફાય કરવા જોઈએ, ભક્તના વખાણ કરવા જોઈએ. આપણે નૃગરાજાની કથા જોઈતી ને, કાચિંડો બની જાય છે અથવા ગરોળી બની જાય છે, મોટા કુવામાં હોય છે, તો બાળકો છે એ ભગવાનને લઈ આવે છે કે ચાલો ને દાદા, અમને એવું લાગે છે કોઈ ગરોળી અંદર પડી છે. અને એ ભગવાન શું કામ ઉદ્ધાર કરે છે નૃગરાજાને? કારણ કે નૃગરાજાને બ્રાહ્મણોએ વરદાન આપેલું હતું, કારણ કે રાધાકૃષ્ણ મંદિરમાં તેને ડોનેશન આપેલું હતું અને થોડી કંઈક સમજ ભાગવતોની પ્રતો બનાવવાની હતી, તો પ્રતો બનાવવામાં સહાયતા કરેલી હતી નૃગરાજાએ. તો બ્રાહ્મણોએ એને વરદાન આપેલું હતું કે એક સમયે કૃષ્ણ છે, ભગવાન પોતે છે, તમારો ઉદ્ધાર કરશે. તો ભક્તોની કૃપાથી ભગવાન પ્રાપ્ત થાય. નારદજીની કૃપાથી ધ્રુવ મહારાજને ભગવાન પ્રાપ્ત થયા, બરાબર. બધા જ ભક્તો, ગમે એટલા ભક્તોના તમે નામ લઈ લો, બરાબર, એને એના ગુરુ ભગવાનના પરમ ભક્ત હોય એની કૃપાથી જ ભગવાન પ્રાપ્ત થયેલા છે. તો ઓકે, હે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તારે જે કઈ જોવું મારા દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો જો. અહીંયા તો ભવિષ્યની વાત થાય છે. અત્યારે આપણે મૂવી જોતા હોઈએ 3D 4D, તો એમાં તો કહેવાય કે એ આપણે એક જ જોઈ શકીએ અત્યારનું. પણ ભગવાન એમ કહે છે તારે જે કઈ જોવું, ઇવન તારે ભવિષ્યનું કઈ જોવું હોય ને તોય તું આમાં જોઈ શકીશ, બરાબર. તે સર્વાવી સ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. ભગવાન કહે છે કે મારું ઐશ્વર્ય જોવા માટે તારી આ ભૌતિક દ્રષ્ટિ, ભૌતિક ઇન્દ્રિયથી તું જોઈ શકીશ નહીં, કારણ કે ભૌતિકથી ભૌતિક જોઈ શકાય, દિવ્યને જોવું હોય તો દિવ્ય જોઈએ. એટલે ભગવાન છે એ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે, દિવ્ય નેત્રો આપે છે, અને પછી અર્જુન છે એ જોઈ શકે છે, વિરાટ રૂપના દર્શન કરી શકે છે. સંજય કહે છે, શું કહે છે સંજય? એવં મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ દર્શયામાસ પાર્થાય પરમમ રૂપમેશ્વરમ. સંજય બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. સંજય એમ કે છે મહાયોગેશ્વરો હરિ. આના ઉપરથી ખબર પડી જાય કે સંજય છે ને એ પણ ભગવાનના મહાન ભક્ત છે. કોઈ સંજયને નીચા ચિત્રે ને તો એ આપણે એક્સેપ્ટ ના કરવું જોઈએ, કારણ કે ભગવાનના ભક્ત હતા. તમે આ પિક્ચર જોવો ને તમને ખ્યાલ આવે કે સંજય છે એ ધૃતરાષ્ટ્રને કહે છે
અને ધૃતરાષ્ટ્રના તમે હાવભાવ જોવો, ધૃતરાષ્ટ્ર એમ છે કે હવે તો આપણે ગયા. અત્યાર સુધી ધૃતરાષ્ટ્ર એમ હતું મારી પાસે તો ભીષ્મ છે, મારી પાસે દ્રોણ છે, મારી પાસે કર્ણ છે, આ યુદ્ધ મહાભારતનું યુદ્ધ તો હું હમણાં ફિનિશ કરી નાખીશ. ધૃતરાષ્ટ્રને પણ એમ હતું. ઇવન યુદ્ધ પેલા ધૃતરાષ્ટ્ર કુંતીજીને મળવા જાય છે ને, તો કુંતીજીને એ વિનંતી કરે છે. ધૃતરાષ્ટ્ર શું કહે છે ખબર છે? ધૃતરાષ્ટ્ર એમ કે છે કે તમે છે ને તમારા 5 પાંડવોને કહો કે ભાઈ શરણાગતિ સ્વીકારી લે, હું માફ કરી દઈશ, બાકી મહાભારતના યુદ્ધની અંદર બચી શકવાના નથી એમ. તો કુંતી મહારાણી એમ કે છે કે સામા પક્ષે કૃષ્ણ છે અને તમે જોઈ નથી શકતા કે સ્વયં નારાયણ છે. તો ધૃતરાષ્ટ્ર એમ કે છે કે એ તો નિશસ્ત્ર રહેવાના છે, એ બરાબર, એ થોડી શસ્ત્ર, એ તો યુદ્ધ કરવાના જ નથી. કુંતી મહારાણી કે છે કે કૃષ્ણની ઉપસ્થિતિ છે ને એટલું કાફી છે, એમને યુદ્ધ કરવાની જરૂર નથી કૃષ્ણને, બરાબર. તો કુંતી મહારાણીને ખબર હતી કે નારાયણ છે, કૃષ્ણ છે, પોતે ભગવાન છે, બરાબર. તો પણ આ કહેવાય ને કે આંખથી પણ અંધ છે અને આધ્યાત્મિક રીતે પણ અંધ છે. સંજય એને છેક સુધી બધું કહે છે, છતાં કહેવાય ને કે પુત્ર પ્રેમ અને સત્તાના લોભની અંદર એક બરાબર કમ્પ્લીટલી આંધળા થઈ ગયેલા છે. એને કઈ નથી દેખાતું કે સામે કૃષ્ણ છે, બરાબર. આગળ વધીએ. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયું. આપણને એમ થાય કે હું કઈક ખોટું કામ કરી લઉં, મને કોણ જોવે છે? ભગવાન એમ કે છે કે અહીંયા અસંખ્ય નેત્ર છે મારા, તમે ગમે ત્યાં હોય, ભગવાન કે હું જોઉં છું. ઇવન ભગવાન કૃષ્ણ છે આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે જ બેઠા છે, દરેક ક્ષણે આપણી સાથે છે અને બધું જ કૃષ્ણ જોઈ રહ્યા છે. તો અહીંયા કે છે કે અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શાસ્ત્રોથી સજ્જ હતું. દેવી માળાઓ અને વસ્ત્રોથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોનું વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક હતું. અર્જુનજી છે ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે કે મેં આવું જોયું, મેં આવું જોયું. સુંદર મજાની સ્તુતિ કરે. અર્જુનજી કહે છે કે સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું, એટલે જોવે છે સાથે સાથે એને સુગંધ પણ આવે છે અને કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે તો કે અસીમ, સર્વવ્યાપક છે. એવું નહીં કે અહીંયા જોઉં છું બસ આટલામાં મને દેખાય છે, બસ આ બાજુ કઈ નથી, ત્યાં ખાલી છે, ત્યાં વાદળા દેખાય છે, બરાબર. એવું નથી કે ભાઈ આ બાજુ દેખાય છે, આ બાજુ ખાલી છે, વાદળા છે, એવું નહીં. જ્યાં અર્જુન જોવે છે, જે બાજુ જોવે છે ત્યાં ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. એમાંથી સુગંધિત દ્રવ્યો. અત્યારે તો આપણે 3D 4D 5D સુધી પહોંચ્યા, પણ આ તો ટ્રિલિયન ડી ની વાત થઈ રહી છે, ટ્રિલિયન ડી. ને ભગવાનનું વિરાટ સ્વરૂપ કેવડું મોટું હતું ખબર છે તમને? અર્જુનજી ખાલી નહોતા જોતા, ઉચ્ચ લોક હતા ને બીજા, સત્યલોક, મહર્ષિ લોક, ત્યાંથી બરાબર ત્યાંથી એ લોકો બેઠા બેઠા જોઈ શકતા હતા કે કૃષ્ણજી વિરાટ સ્વરૂપ બતાવે છે, ત્યાં બેઠા બેઠા. અને ત્યાં એ બધા બેઠા બેઠા સાધુ સાધુ કરતા હતા, બધા પુષ્પવૃષ્ટિ કરતા હતા ભગવાન ઉપર, બરાબર છે. તો ભગવાનનું વિશ્વરૂપ એટલું મોટું હતું. તો આ જે ધૃતરાષ્ટ્ર છે એ ક્યાં બેઠા છે? સંજય અને ધૃતરાષ્ટ્ર બંને ક્યાં બેઠા હતા? હસ્તિનાપુરમાં. હસ્તિનાપુરમાં. અને યુદ્ધ ક્યાં ચાલી રહ્યું હતું? કુરુક્ષેત્રમાં. કુરુક્ષેત્ર. તો એક કઈ રીતના જોઈ શકતા હતા? દિવ્ય દ્રષ્ટિ. દિવ્ય દ્રષ્ટિ કોને આપેલી હતી? વેદ વ્યાસજી. કોને આપેલી હતી? સંજય. ઓકે, ખૂબ સરસ. તો એ સમયે સંજય છે એ લાઈવ ટીવી હતું ત્યારે, એમ કહી શકાય. લાઈવ કોમેન્ટ્રી, લાઈવ ટીવી, બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે. હરે કૃષ્ણ. મ્યુટ કરી દેજો. થેન્ક યુ. તો આપણે તો અત્યારે ટીવી ની શોધ હમણાં થઈ, આપણા શાસ્ત્રોમાં આવું વર્ણન હતું અને સાયન્ટિસ્ટો વાંચતા તો એમ કે ભાઈ તમારા શાસ્ત્રોમાં તો ખોટા ગપગોળા છે, બરાબર, મિથ છે, ખોટી વાતો છે. અને હવે એ લોકો જયારે ટીવી ની શોધ કરે છે તો આપણે આપણા ઘરમાં બેઠા બેઠા અત્યારે યુક્રેનનું યુદ્ધ જોઈ શકીએ છીએ. ઘરમાં બેઠા બેઠા અમેરિકામાં ક્રિકેટ મેચ ચાલતો હોય તો આપણે લાઈવ જોઈ શકીએ છીએ. ત્યાં કહેવાય બોલ ફેંકે તો આપણે અહીંયા જોઈ શકીએ કે બોલ ફેંક્યો લાઈવ. હવે એને ખોટું નથી લાગતું, એને શોધ કર્યા પછી. આપણા શાસ્ત્રમાં ઓલરેડી વર્ણન છે, બરાબર છે. અને આપણે તો વર્ષો નીકળી ગયા. જયારે ટેલિફોનની શોધ નહોતી થઈ તો એ લોકો કલ્પના નતા કરી શકતા કે એક વ્યક્તિ છે દૂર દૂર સુધી બીજા વ્યક્તિ સાથે વાત કરી શકે. અને હવે એ લોકો મોબાઈલની, ઇન્ટરનેટની શોધ કરે છે પછી એને એમ થાય છે ના ના વાત કરી શકાય છે. અમેરિકાથી અહીં ભારતમાં બેઠા બેઠા તરત તત્ક્ષણ વાત કરી શકાય છે, બરાબર છે. જ્યાં સુધી વિમાનની શોધ નહોતી થઈ તો એ બધાને એમ હતું ભાઈ કે હવામાં થોડું ઉડી શકાય, એ થોડું શક્ય છે. શાસ્ત્રોમાં વર્ણન છે
શ્રીરામ પાસે પુષ્પક વિમાન હતું, કરદમ ઋષિ પાસે વિમાન હતું. કરદમ ઋષિનું વિમાનનું વર્ણન તમે વાંચો શાસ્ત્રમાં તો એ કહેવાય. અત્યારે પ્રભુપાદ એમ કે છે કે અત્યારના જે વિમાન છે ને એ તો ખાલી ટીનના ડબ્બા જ છે. આપણે ટીનના ડબ્બા ઉડાડીએ છીએ. ખરેખર વિમાન કોને કહેવાય? કરદમ ઋષિનું વિમાન હતું કે જેની અંદર જળાશયો હતા, વૃક્ષો હતા, એમાં મહેલ હતો, મોટા મોટા ગાર્ડનો હતા. આ વિમાન હતું અને ગમે તે લોકમાં જઈ શકાય. આ તો આપણે પૃથ્વીથી થોડીક બરાબર લિમિટેડ હાઇટ સુધી ઊંચી છે બરાબર જઈ શકીએ અને પૃથ્વીની આજુબાજુ જ ફરી શકીએ. બીજા ગ્રહમાં આપણે વિમાન લઈને ના જઈ શકીએ. તો કરદમ ઋષિનું વિમાન તો એવું હતું બીજા ગ્રહમાં બીજા બ્રહ્માંડમાં જઈ શકતા હતા. આ વિમાન કલ્પના ના કરી શકે વૈજ્ઞાનિકો. બરાબર, આપણું શાસ્ત્ર વાંચે તો એમ કે ભાઈ એ તો મિથ છે, ગપગોળા છે. જેમ જેમ સંશોધન કરતા જાય તો ખ્યાલ આવે કે નહીં આવું શક્ય છે. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. બરાબર, ઉનાળાની બપોરે બહાર નીકળો અને એક જ સૂર્ય છે આપણે તો. બરાબર, અમદાવાદ વાળા બધા છે, મોટા સિટી વાળાને ખબર હશે. નાના સિટીમાં બહુ વાંધો નથી આવતો, એટલી ગરમી ના હોય. પણ મેટ્રો સિટીમાં બપોરે બહાર નીકળો અને તમે ગોગલ્સ પહેરો, છત્રી ને કવર ને કઈ નું કઈ કરો પણ છતાં અતિશય ગરમી લાગે. એક જ સૂર્યમાં આટલી ગરમી હોય તો ભગવાન છે એ હજારો સૂર્ય એક સમયે એક સાથે ઉદય પામે. ભગવાનનો એટલો પ્રકાશ છે. બરાબર, છતાં ભગવાનના મુખ કમળ ઉપર તમે જુઓ એકદમ પ્રેમ છે, સ્મિત છે. એવું નહીં કે હજારો સૂર્ય સમાન તેજ છે એટલે શું તો કે બધાને ભાળીને કહેવાય બાળીને ભસ્મ. બરાબર કે ધારો કે અર્જુન છે બળીને ભસ્મ. શું કામ? ભગવાનનું તેજ જ એટલું હતું, અર્જુન ભસ્મ. એવું નહીં, બેલેન્સ છે. હજારો સૂર્ય સમાન તેજ છે પણ એની ઉષ્ણતા છે એ ભગવાનના હાથમાં છે, બેલેન્સ કરી શકે છે. બરાબર, આગળ વધીએ તો તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. ખાલી પૃથ્વીનું નહીં, અર્જુન છે એ બ્રહ્માંડના અલગ અલગ ભાગોને પણ એમાં દર્શન કરી રહ્યા હતા. બીજા લોકનું પણ એમાં દર્શન છે એ અર્જુનજી છે એક કરી રહ્યા હતા. અર્જુનજીના લક્ષણો આપણને જોવા મળે કે ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડીને પરમેશ્વરની સ્તુતિ કરવા લાગે. કોણ સ્તુતિ ના કરે? આવું વિરાટ સ્વરૂપનું દર્શન થાય, હાજા ગગડી જાય. આપણા જેવા તો જોઈ જ ના શકે. આ તો અર્જુન હતા, ભગવાનના ભક્ત હતા તો એ જોઈ શકે છે. આપણું તો કામ જ નથી. અર્જુનજી પણ એમ કે છે, જો એ પણ રોમાંચિત થઈ જાય છે, મૂંઝાઈ જાય છે, પરમેશ્વરની સ્તુતિ કરવા લાગે છે. જો આપણે આધ્યાત્મિક જીવનમાં આપણી ભક્તિમાં એટલી પ્રગતિ ના હોય કે આપણે ભગવાનની સ્તુતિ લખી ના શકીએ કે સ્તુતિ કરી ના શકીએ તો શું કરવું? શુદ્ધ ભક્તોની જે સ્તુતિ હોય ને એ સ્તુતિને દોહરાવવાની, એના શબ્દોને આપણે રિપીટ કરવાની. અર્જુનજીની સ્તુતિ છે, કુંતી દેવીની સુંદર મજાની સ્તુતિ છે, હમણાં આપણે કીધું નમો પંકજના ભાઈ. શિવજીની રુદ્ર ગીત છે, ભીષ્મદેવની સ્તુતિ છે, ઇવન પ્રભુપાદના ભજનો છે, સ્તુતિ છે. ચૈતન્ય મહાપ્રભુ પોતે સુંદર મજાનું શિક્ષા અષ્ટકમાં આપણને આપે છે. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ શ્રેય કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યાવધુ જીવનમ. 8 શ્લોક છે ચૈતન્ય મહાપ્રભુ જયારે કૃષ્ણ કળિયુગમાં આવે છે તો 8 શ્લોક આપણને આપી જાય છે અને બધું જ એની અંદર છે. તો રોજ વાંચવા જોઈએ. 8 શ્લોક છે. બરાબર, તો કારણ કે આપણે આ ભૌતિક જગતમાં રહીએ છીએ ને, આ દાવા નળ છે. દાવા નળ છે એ કહેવાય ને કારણ વગર જ બરાબર ને કેવા પ્રગટી જાય. અને જો મોટા મોટા જંગલમાં આગ લાગે ને એને દાવા નળ કહેવાય. બરાબર, એમાં કઈ કારણ ન હોય, એકાબીજા વૃક્ષો અથડાય અને આગ લાગી જાય. કેટલા બધા વૃક્ષો, કેટલા બધા પશુ પક્ષીઓ અને એમાં હોમાઈ જતા હોય છે. દાવા નળમાંથી બહાર નીકળવાનો, તો આ સંસાર પણ એક દાવા નળ છે અને આમાંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે, શુદ્ધ ભક્તની પ્રાર્થના, સ્તુતિને દોહરાવી. સવારમાં મંગળા આરતી તમે જો એટેન્ડ કરતા હોય તો મંગળા આરતીમાં જતા હોય તો મંગળા આરતીની શરૂઆત જ ત્યાંથી થાય. સંસાર દાવા નલલીઠ લોકા રણાય કારુણ્ય ગન ગન ત્વમ. સંસાર દાવા નળ છે. આમાંથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? ભગવાનની ભક્તિ કરવાની, ભગવાનના ભક્તોનો સંગ કરવાનો. તો વિશ્વના ચક્રવર્તી ઠાકુર છે એ મંગળા આરતી
આપણને આપે છે અને ગેરંટી આપે છે જે કોઈ વ્યક્તિ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠશે અને જો મંગળા આરતી અટેન્ડ કરશે, ભગવાનના મંગળા દર્શન કરશે, તો એને મૃત્યુ બાદ ધામની પ્રાપ્તિ થશે. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર છે એ ભગવાનના મહાન ભક્ત છે, આપણી પરંપરામાં આવે છે. અને જ્યારે આવા મહાન ભક્ત જો કોઈ વસ્તુની ગેરંટી આપતા હોય ને, તો ભગવાનને એ ગેરંટી પૂરી કરવી પડે, કારણ કે ભક્તો બોલે તો ભગવાને કરવું પડે. તો શક્ય હોય તો જરૂરથી મંગળા આરતી તમે બધા એટેન્ડ કરજો. બરાબર. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. બધા જ દેવો ભગવાન કૃષ્ણમાં દેખાઈ રહ્યા છે. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તથા શિવજીને તથા સર્વત્ર ઋષિઓને અને દિવ્ય સર્પોને હું જોઈ રહ્યો છું. આગળ કીધું હતું ને, દિવ્ય સર્પ, અનંત શેષ, વાસુકી, વિભૂતિ યોગમાં અર્જુનજી બધાના અહીંયા દર્શન કરી રહ્યા છે. શિવજી પણ એમાં દેખાય છે, બ્રહ્માજી પણ એના દર્શન થાય છે. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. આપમાં ન તો અંત દેખાય છે, ન તો મધ્ય દેખાય છે, ન તો આદિ દેખાય છે. મેં તમને હમણાં કીધું ને, એવું નહીં કે વિશ્વરૂપ અહીં સામે જ છે, અહીં બાજુમાં તો કે ત્યાં વાદળા છે, આ બાજુ વાદળા છે, નહીં, અનંત છે. જ્યાં જુઓ ત્યાં, ઉપર નીચે સાઈડમાં આજુબાજુમાં ગમે ત્યાં જુઓ, ભગવાનનું અનંત રૂપ છે. એનો કોઈ આદિ નથી, કોઈ મધ્ય નથી, કોઈ અંત નથી. આવું વિશ્વરૂપનું દર્શન છે એ એને કરાવે છે. આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશના કારણે દર્શન કરવું દુષ્કર છે. દિવ્ય દ્રષ્ટિ આપેલી છે, શાશ્વત ભક્ત છે, છતાં એમ કે છે કે દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું દર્શન કરું છું. આપણે એમ થાય કૃષ્ણ પાસે ખાલી સુદર્શન એક જ ચક્ર છે, ભગવાન પાસે એવા કેટલાય ચક્રો છે. અહીંયા લખે છે અનેક ચક્રો છે, અનેક ગદાઓ છે, અલગ અલગ ચક્રો ઘણા બધા છે ભગવાન પાસે. બરાબર. ખાલી સુદર્શન એક જ ચક્ર એવું નથી. આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. જ્ઞેય એટલે કે જાણવાનું કોને છે, ખરેખર જ્ઞાન બરાબર ક્યાંથી લેવાનું, કોને જાણવાના છે, તો કે ભગવાન અર્જુન ભગવાનને કહે છે કે આપ જ જ્ઞેય છો. આપ જ આ બ્રહ્માંડના પરમ આધાર. આખું બ્રહ્માંડ છે કોના આધારે રહેલું છે? ભગવાનના આધારે રહેલું છે. આપ અવ્યય છો, ભગવાનનો ક્યારેય નાશ નથી થતો, તથા પુરાણ પુરુષ છો. આપ તમારા પહેલા કોઈ નહોતું ભગવાન. બરાબર. અને આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. સનાતન ધર્મ એટલે કયો ધર્મ? એ સનાતન ધર્મની વાત થઈ છે, તમે ઘણી બધી વખત સાંભળેલું પણ હશે. સનાતન ધર્મ એટલે કયો? આત્માનો કૃષ્ણ શાસ્ત્ર ધર્મ જેને જાણ્યા પછી બીજું કઈ જાણવાનું રહેતું નથી. ઓકે, ખૂબ સરસ. બોલો, બીજા કોઈ હજી ઉમેરવા માંગે છે? પહેલા પણ હતું અને પછી પણ રહેશે અને શાશ્વત છે, એ સનાતન ધર્મ છે. ખૂબ સરસ, સાચી વાત છે. બોલો ધર્મેશ કુમાર લાલવાલાજી, સનાતન ધર્મ એટલે શું? હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. હા હા, હરે કૃષ્ણ. બોલો બોલો પ્રભુ. પ્રભુજી, આપણે કૃષ્ણના ભક્ત છીએ અને આપણે ફક્ત આત્મા જ છીએ, એના સિવાય બીજું કઈ નથી. આપણું શરીર પણ નથી ઇવન. બરાબર. ખૂબ સરસ, ખૂબ સરસ. બીજા કોઈને કઈ કેવું છે? સનાતન ધર્મ એટલે શું? ચેતના માતાજી. ગુરુજી, શરીર આપણું આ શરીર છે, આપણી આ આત્મા છે અને આપણે ભગવાનના દાસ છીએ. તો આપણે ભગવાન કૃષ્ણ ભગવાનની સેવા કરવી જોઈએ, એ જ આપણો સનાતન ધર્મ છે. ખૂબ સરસ, ખૂબ સરસ. જીમી માતાજી, તમારે કઈ કેવું છે? લક્ષ્મીદાસ પટેલજી, તમારે કઈ કેવું છે? સનાતન ધર્મ એટલે શું? બધાએ કીધું ઈ જ છે કે કૃષ્ણને નો જ અધ્યયન કરવું ને એનું જ ઓલું કરવું, ઈ આપણું સનાતન ધર્મ જે નષ્ટ નથી થઈ શકતું એ. બરાબર છે. યશવી માતાજી, તમારે કઈ કેવું છે? સુનિલ પ્રભુ, બોલો સનાતન ધર્મ એટલે શું? હરે કૃષ્ણ. શર્મિલા પટોડિયાજી, સુનિલજી, રવિજી, અનમ્યુટ કરો. પ્રિયંકા પૂજારા માતાજી, પ્રીતિજી, સનાતન ધર્મ એટલે શું? મહેશ બાંભવાજી, બોલો. સનાતન ધર્મ એટલે પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો. સનાતન ધર્મ એટલે
જે આપણે ભગવાન દ્વારા જે ભાગવત ધર્મ જેને કહીએ આપણે, ભાગવત ધર્મ એ સનાતન ધર્મ છે. બરાબર. ખૂબ સરસ, ખૂબ સરસ, થેન્ક યુ. અને જેનો સનાતન ધર્મ, જે ધર્મ ક્યારે ઉત્પન્ન થયો અને ક્યારે નષ્ટ નથી થયો, એ સનાતન ધર્મ છે. ખૂબ સરસ બધું. યસ, સાચા છો. થેન્ક યુ. બધાના આન્સર સાચા છે. ખૂબ સરસ. ને બધાનો આ કન્સેપ્ટ ક્લિયર છે, જાણીને મને આનંદ થાય છે. બાકી તમે કોઈને પૂછો સનાતન ધર્મ એટલે શું, એટલે એમ કે હિન્દુ ધર્મ. સનાતન ધર્મ એટલે શું, તો કે હિન્દુ ધર્મ. આખી ભગવદ ગીતામાં ક્યાંય ભગવાન અર્જુનને એમ નથી કહેતા કે અર્જુન તું હિન્દુ છો ને એટલે હું તને ભગવદ ગીતાનું જ્ઞાન આપું છું. અર્જુન તું ભારતીય છો ને એટલે હું તને ભગવદ ગીતાનું જ્ઞાન આપું છું. આખી ભગવદ ગીતામાં ભગવાન ક્યારેય કહેતા નથી. ભગવાન સનાતન ધર્મની વાત કરે છે. સનાતન ધર્મ એટલે જીવેર નિત્ય કૃષ્ણદાસ, જીવ છે હંમેશા ભગવાન કૃષ્ણનો દાસ છે. અને આ જ આપણો સનાતન ધર્મ છે. સેવાનો જે ધર્મ છે ને એ સનાતન ધર્મ છે. એના પાલક છે એ કૃષ્ણ છે. તો આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. આપનું યશ છે અનંત છે. આપની અસંખ્ય ભુજાઓ છે. સૂર્ય અને ચંદ્રમાં આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ બ્રહ્માંડને તપતો જોઈ રહ્યો છું. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વ લોક, અહીંયા બધા લોકોની વાત કરી રહ્યા છે અર્જુનજી. 14 લોકની આપણે વાત થઈ હતી ને. અર્જુન કહે છે સર્વ લોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છે. મેં તમને હમણાં ના કીધું કે એવું નથી કે ખાલી પૃથ્વી પૂરતું લિમિટેડ છે ભગવાનનું વિશ્વરૂપ. સર્વલોક 14 લોકમાં ભગવાનનું વિશ્વરૂપના દર્શન થાય છે. બરાબર. તો હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત છે. કોઈ નહોતું જોયું. ભગવાન કૃષ્ણ સિવાય કોઈ વિરાટ સ્વરૂપ બતાવતા નથી. કોઈ પણ દેવી દેવતાઓ ક્યારેય વિશ્વરૂપ નથી બતાવેલું. ઓનલી કૃષ્ણ બતાવી શકે છે. દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો એટલે કે સમૂહો કલ્યાણ થાઓ, કલ્યાણ થાઓ, કલ્યાણ થાઓ એમ કહીને વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. તો વિશ્વરૂપ કોક પૂછે કોણે કોણે દર્શન કર્યું, તો ભગવાન બરાબર અર્જુને દર્શન કર્યું, સંજયે દર્શન કર્યું, અને એના સિવાય અમુક ઉચ્ચ લોકમાં પણ ભગવાનનું દર્શન થયું હતું. ખાલી પૃથ્વી પૂરતું લિમિટેડ નહોતું. આગળ વધીએ. ઓકે. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણિત થતો જોઈ રહ્યો છું. અર્જુનજીને કહેવાય કે કન્ફ્યુઝન હતું પેલા અધ્યાયમાં કે હું મારા પિતા સમાન બરાબર પિતામહ ભીષ્મ, મારા ગુરુ દ્રોણને કઈ રીતના વધ કરું. તો અહીંયા ભગવાને બતાવી દીધું. એને બધા ઓલરેડી કિલ છે અર્જુન. બધાને મેં પેલા જ ફિનિશ કરી નાખ્યા છે. તારે જોવું હોય તો જોઈ લે, હું તને બતાવી દઉં. હા, અર્જુનજી જોવે છે. ભીષ્મ, દ્રોણ, કર્ણ બધા ઓલરેડી કહેવાય મૃત્યુના મુખમાં પ્રવેશી ચૂક્યા છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના મુખમાં, આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. જો અહીંયા તમે આ જે મુખ્ય મુખની બાજુનું મુખ તમે જોવો ને, તો એની બાજુમાં જો તમે અહીંથી આ બધા પ્રવેશ કરી રહ્યા છે ભગવાનના મુખમાં. બરાબર. તમે આ જે પિક્ચર છે એમાં જોઈ શકશો. બરાબર. તો જેમ સમુદ્રનું પાણી બરાબર નદીનું પાણી કેમ સમુદ્રમાં કહેવાય મિક્સ થતું હોય, સેમ એ જ પ્રવાહથી બધા ભગવાનના મુખમાં જઈ રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. ભગવાન જો હવે કાળ તરીકે પોતાને ઇન્ટ્રોડ્યુસ કરે છે. અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો એટલે કે 5 પાંડવો સિવાય બંને પક્ષોના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. તમામ યોદ્ધાઓ ભગવાન કે બધાને મારી નાખે, કોઈને રહેવા નહીં. તો બધાને મેં બહુ ચાન્સ આપી દીધા છે. ભગવાન કહે છે આ જે બધા પાપીઓ છે ને મેં બહુ ચાન્સ આપ્યા છે. ઇવન હું પોતે શાંતિદૂત બનીને ગયો હતો અને આ બધા મૂર્ખાઓ મને જ બંદી બનાવે છે. કોઈને નહીં છોડતું. બરાબર. અર્જુનને કહે છે કોઈને છોડતો નહીં, મેં બધાને મારી નાખ્યા છે. હે મહાબાહુ, આપના આ અનેક મુખ, નેત્ર, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને
જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલા જો તો ભયથી મારું મન વિચલિત છે, ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. ભગવાનનું કાળ સ્વરૂપના ભગવાન છે એ દર્શન કરાવે છે. વિનાશ કરનારો જે કાળ છે, આપણે 5 વિષયોની પહેલા દિવસે ચર્ચા કરેલી હતી. એમાં એક વિષય કાળ પણ હતો. મેં તમને ત્યારે કીધું હતું કે ભગવાન, પછી જીવ, પછી કાળ, પછી કર્મ અને પ્રકૃતિ, આ જે 5 વિષયો છે આખી ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયો છે. તો એમાં કાળ એક તો આપણે જોઈ લીધું હતું, ટાઈમ ફેક્ટર, બરાબર. એટલે એક કાળનો એક અલગ એંગલ હતો, ટાઈમ આપણે બ્રહ્માજીના આયુષ્યના સાપેક્ષમાં જોયું હતું. અને અહીંયા ભગવાન જે બતાવી રહ્યા છે એ પણ કાળ છે, પણ એ એક અલગ એંગલથી ભગવાન એ કાળને બતાવી રહ્યા છે. બીજો એંગલ છે વિનાશ કરનારો જે કાળ છે, એ એંગલના દર્શન ભગવાન આપણને કરાવી રહ્યા છે. આગળ વધીએ તો આ જે શ્લોક છે ને, આ બરાબર આ કે હું તમારા બધાનો વિનાશ કરવા આવ્યો છું, બરાબર. આ શ્લોકના રેફરન્સ લઈને એક સાયન્ટિસ્ટ છે રોબર્ટ ઓપનહેમર કે એવું કંઈક નામ છે, હું ભૂલી ગયો છું, પણ એને એટમ બોમ્બની શોધ છે ને એ આ જ શ્લોકના રેફરન્સ લઈને એને કરેલી. અને એને ઇવન પોતાના ઇન્ટરવ્યુમાં પણ એ કહે છે કે આ મેં પ્રેરણા છે ભગવદ ગીતામાંથી લીધેલી છે. એટલે જો માણસોને જે જોતું હોય ભગવદ ગીતામાંથી મળી જાય, જેના જેવા વિચારો એવું ભગવદ ગીતામાંથી એને એ મુજબનું મળી રહે છે, બરાબર. હવે ભગવાન 33મા શ્લોકમાં અર્જુનને કહે છે કે તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ મયે વેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી. કે અંત ઉઠો, લડવા માટે તૈયાર થાવ અને યશ અર્જિત કરો, આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કરો. આ બધા મારા દ્વારા પહેલાથી જ મરી જઈ ચૂક્યા છે. અને હે સવ્ય સાચી, તમે તો યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકો છો. સવ્ય સાચી નો અર્થ શું થાય? સવ્ય સાચી એટલે શું? ડાબા હાથે ધનુષ ચડાવનાર. ડાબા બંને હાથે ધનુષ ચલાવનાર. બંને હાથે જે ધનુષ ચલાવી શકે, બંને. તો ભગવાન કહે છે કે ભાઈ ગેમ સેટ જ છે, ભાઈ તું ઉભો થા, બધી ગેમ સેટ છે. તો ભગવાન અહીંયા અર્જુનને કહે છે કે તારે ચિંતા કરવાની જરૂર નથી, બધું ઓલરેડી સેટ છે. તો આ ખાલી અર્જુન માટે નથી, આપણા માટે પણ છે. આપણે આપણા જીવનમાં પણ ઘણી બધી મુશ્કેલીઓ આવે, ડિપ્રેશન આવે, ચિંતા આવે, ઘણું બધું આવે. તો ભગવાન કહે છે કે ઊભા થાવ અને તમે લડો, હું તમારી સાથે છું, તમારી બધી મુશ્કેલીઓ છે એ હું લઈ લઈશ, તમે લડો તો ખરી. અત્યારે સમાજમાં સ્ટ્રેસ, ડિપ્રેશન, અલ્ટિમેટલી સુસાઇડ કરે છે માણસો. તો ભગવાન અહીંયા કહે છે કે તું ઊભો થા અને લડ, બધું હું સેટ કરી દઈશ ધીમે ધીમે, બરાબર છે, તારે ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન કહે છે કે મેં બધાને પહેલેથી મારી નાખ્યા છે, ખાલી લડવાનું છે, આપણે પ્રયત્ન કરવાનો છે, અને આપણે ખાલી નિમિત્ત માત્ર છીએ. ભગવાન બધું કરવાના છે, આપણે નિમિત્ત માત્ર છીએ. આપણે ભગવાનની સેવાનો ખાલી સંકલ્પ લેવાનો છે, બાકી બધી વ્યવસ્થા ભગવાન કરશે. તમને બધાને એમ થાય પ્રભુજી રોજ આવે છે, કેટલું સરસ જ્ઞાન આપે છે અને સવારમાં આટલો ટાઈમ કાઢે છે. આપણે ખાલી નિમિત્ત માત્ર છીએ, આપણે કઈ નથી કરતા, બધું કૃષ્ણ કરે છે. આપણે તો ખાલી આપણે ઈચ્છા જ કરવાની છે, વ્યવસ્થા બધું એ બરાબર કૃષ્ણ કરે છે, બધું મેનેજમેન્ટ છે કૃષ્ણ કરે છે, ખાલી આપણે શરૂઆત કરવાની છે. તો તમને બધાને પણ જો ભગવાન કૃષ્ણની સેવામાં જોડાવાની ઈચ્છા હોય તો તમે બધા પણ ઘણી બધી સેવાઓ છે, આપણી વોલેન્ટરી સેવા ઘણી બધી છે. ગ્રુપમાં એડમિન બનતા હોય એ સેવા હોય, મેસેજ નાખવાની સેવા હોય, કો હોસ્ટ બનવાની સેવા હોય, ઘણી બધી ટ્રાન્સલેશનની સેવા હોય, કોમ્પ્યુટરમાં ફાવતું હોય પીપીટી બનાવતા. તો આ બધી ઘણી બધી સેવાઓ છે. તો તમારે બધાને પણ જો ઈચ્છા હોય આવી સેવામાં ઇન્વોલ્વ થવાનું, બરાબર, તો અહીંયા અમરીશ પ્રભુ છે, જિગ્નેશ દરબારજી છે, નૈયા માતાજી છે, તમે આ ત્રણેયનો કોન્ટેક્ટ કરી શકો છો. તો તમને આપણું એક વોલેન્ટરી ગ્રુપ છે સરસ મજાનું, એમાં તમને જોઈન કરશે અને તમને તમારા કહેવાય કે જે તમારી ઈચ્છા મુજબની સેવાઓ તમને આપવામાં આવશે. તમારા સમય મુજબ પણ એ સેવા કરી શકશો તો એ મુજબની સેવા આપશે. ભગવાન કહે છે કે ખાલી આપણે તો નિમિત્ત માત્ર છીએ, બધું સેટ છે, કૃષ્ણ કરવાના છે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. ભગવાન કહે છે દ્રોણ, ખબર છે ને દ્રોણ કોણ હતા? બરાબર, બધાના ગુરુ હતા.
શક્તિનો સ્ત્રોત જ એ હતો. બધાની શક્તિ ત્યાંથી જ ચાલુ થઈ છે. એ ગુરુ કોણ છે? ભીષ્મ ઈચ્છા મૃત્યુનું વરદાન છે. જયદ્રથ, કર્ણ બધા આ બધા મહારથીઓ છે. બરાબર. તો ભગવાન કે છે કે ચિંતા કરવાની જરૂર નથી, આ બધાને મેં પહેલેથી જ મારી નાખ્યા છે, માટે તું તેમનો વધ કર અને એની લેશ માત્ર વ્યથિત થઈશ નહીં, માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. અર્જુનને એમ હતું કે આ બધાને હું મારીશ કઈ રીતના, મારે તો આનું પાપ લાગશે, મને કઈ આનંદ નથી, કરુણા છે, કેટલું બધું હતું પહેલા અધ્યાયમાં. એટલે ભગવાન કે છે કે ઓલરેડી બધા મરી ગયા છે, બધાને મેં મારી નાખ્યા છે. અર્જુનને એમ થઈ જાય ખાસ આ બધું કામ ભગવાને કરી નાખ્યું છે, મારે તો ખાલી હવે નિમિત્ત માત્ર બનવાનું છે. આપણા શત્રુ કોણ છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા છે આપણા શત્રુઓ છે. તો આપણું યુદ્ધ તો બહાર છે જ નહીં, આપણું યુદ્ધ તો આપણી અંદર જ ચાલી રહ્યું છે. આપણે આ બધાને આપણી અંદર જ મારી નાખવાના છે. ભગવાન આપણને આમાં સહાયતા કરતા હોય છે. ભગવાનના શરણે જાય તો. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. નમસ્કાર કરે છે અર્જુન. જો નમસ્કાર એ એક સાયન્સ છે. આપણને તો અત્યારે નમસ્કાર કરવા હોય તો આપણને શરમ આવે, બરાબર, પણ જયારે નમસ્કાર કરીએ તો કોને નમસ્કાર કરીએ? સામેવાળી વ્યક્તિને. ઠીક છે, આપણે વ્યક્તિને તો નમસ્કાર કરીએ જ છીએ, પણ એની અંદર રહેલા પરમાત્મા જે કૃષ્ણ બિરાજમાન છે ને, આપણે એને નમસ્કાર કરતા હોય છે. વડીલ છે, ગુરુ છે, જ્ઞાની છે, ભક્ત છે, એમને નમસ્કાર કરવા જ જોઈએ, પણ આપણે અલ્ટિમેટલી એની અંદર બિરાજમાન પરમાત્માને નમસ્કાર કરીએ છીએ. અત્યારની જનરેશનને તો આમ નમસ્કાર કરતા શરમ આવે આ રીતના, એને તો હાય હેલો માં ઇન્ટરેસ્ટ છે. હાય, બરાબર. ભગવાન કહે છે કે નમસ્કાર કરો. અર્જુન નમસ્કાર કરી રહ્યા છે, બરાબર. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ છે ભયભીત છે, થવા જ જોઈએ ને. અસુરગણ છે ભયભીત છે, થવા જ જોઈએ. ભગવાન વિરાટ સ્વરૂપ જોઈએ. હમણાં અર્જુન પણ એમ કે છે, જો, અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે અને એ યોગ્ય જ થયું છે. અર્જુન પણ કે છે બરાબર છે, એ જ લાગના છે. એ બધા એને બીક લાગવી જ જોઈએ ભગવાન તમારી. હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ દ્રષ્ટા છો. બ્રહ્માજી તો આ ભૌતિક જગતનું સર્જન કરે છે, પણ બ્રહ્માજીને પોતાને સર્જન કરવા વાળા કોણ છે? કૃષ્ણ છે. એટલે કે છે કે આ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો. તેઓ આપને સાદર પ્રમાણ કેમ ના કરે ભાઈ? બ્રહ્મા તમને સાદર પ્રમાણ શું કામ ના કરે? એનું ઉત્પત્તિ, બરાબર, બ્રહ્માજીની ઉત્પત્તિ તમારી નાભીમાંથી થઈ છે. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આ પરમ સ્ત્રોત, અક્ષર, કારણોના કારણ તથા ભૌતિક જગતથી પરે છો. આપ આદિદેવ છો, સનાતન પુરુષ તથા દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આપ ભૌતિક ગુણોથી પર છો, પરમ આશ્રય છો. હે અનંત રૂપ, આપ સંપૂર્ણ જગત આપના દ્વારા વ્યાપ્ત છે, બધું જાણવા વાળા આપ છો. વૈદેશ સર્વેર અહમ એવ વિદ્યો, 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કહે છે કે કદાચ ચારે ચાર વેદો વાંચી લો, સમજી લો, પણ જો તમે મને ના જાણો તો તમે તમારો ટાઈમ વેસ્ટ કર્યો છે. કારણ કે વેદોનો અલ્ટિમેટલી ગોલ છે મને જાણો. હવે આ બધી ચર્ચાઓ થાય છે, પછી હવે અર્જુન એમ કે છે કે ભગવાન, બરાબર, અત્યાર સુધી તો મેં તમને ઘણા બધા નામોથી બોલાવ્યા છે. અર્જુનને અત્યાર સુધી તો ખબર નહોતી ને, બરાબર. તો એ તો મામા ફૂઈના બંને ભાઈ છે, વેકેશન કરવા કૃષ્ણ જતા હોય, ક્યારેક અર્જુન વેકેશન કરવા જાય અને બંને મળે અને વાતો કરે. તો હવે એમ કે છે કે આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી મેં તમને બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. ભગવાન એને યોગ માયામાં મૂકેલા હતા ને. ભગવાન એના ભક્તોને હંમેશા યોગ માયામાં મૂકે કે એને ઓળખી ના શકે. જો ભગવાન તરીકે ઓળખી જાય તો ભગવાન લીલા કેમ કરે? ભગવાનને કઈ રીતના સાખ્ય ભાવ, મિત્રતાનો પ્રેમ મળે? તો હવે અર્જુન કહે છે કે મેં મૂર્ખામીવશ કે પ્રેમવશ જે કઈ કર્યું હોય ને તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણી વાર વિનોદમાં, વિશ્રામના, આપણે બંને સાથે સુતા હતા, તમે વેકેશનમાં આવતા ત્યારે સાથે આપણે સુતી વખતે આપણે સાથે બેઠા હોઈએ, ક્યારેક આપણે બંને સાથે જમતા હતા, બરાબર, તો હું તમને કહેતો હતો હે કૃષ્ણ, હે યાદવ. કોઈ વાર આપણે એકલા હોય તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે મેં તમારો અનાદર કર્યો છે. બધા મિત્રો ભેગા થાય, બરાબર છે, જૂના મિત્રો ભેગા થયા હોય અને મામા માસીના દીકરાઓ ભેગા થાય તો ખેંચા ખેંચી ચાલુ થાય ને, બરાબર છે. તો બરાબર કોઈ એકને કોર્નર કરે અને ખેંચા ખેંચી ચાલુ કરે તો અર્જુન કે આવું આવું તો મારાથી ક્યારેક થઈ ગયું છે.
મેં તમારી ક્યારેક મસ્તી કરી લીધી છે. તો હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધોથી ક્ષમા કરો. ખરેખર આ કોઈ અપરાધ છે નહીં, પણ ભક્તની ભગવાન પ્રત્યે કહેવાય કે કૃપા છે, બરાબર, કે એનો ભાવ છે. સોરી, કૃપા તો ના કહેવાય, પણ ભાવ છે. ભક્તનો ભગવાન પ્રત્યેનો ભાવ છે કે એ ક્ષમા માંગી રહ્યા છે. બાકી તો ભગવાનને ગમે, ભગવાન ને એના ભક્તોથી કંટ્રોલ થવું ભગવાનને પોતાને ગમે છે. ભગવાન તો લીલા કરી શકે ને, નહીતર ભગવાન લીલા કેમ કરે? પહેલા ક્યારેય ન જોયું હોય તેવું આપણું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંત આપ મારા પર હવે કૃપા કરો. હે દેવેશ, હે જગન નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ છે એ પુનઃ પ્રસ્તુત કરો. હવે અર્જુન એમ કે છે કે મારે તમારું પુરુષોત્તમ એટલે કે નારાયણ સ્વરૂપ જે છે ને, ચતુર્ભુજ સ્વરૂપ, એ મને દર્શન કરાવો ને. અર્જુન છે મિત્ર હોવાની સાથે અસાધારણ ક્ષત્રિય છે, છતાં પણ એ ડરી જાય છે. તો આપણી સ્થિતિની કલ્પના કરવો જોઈએ. અર્જુન તો ડરી જાય છે. અર્જુન કે છે કે હવે બસ ભગવાન, હવે આને તમે ફિનિશ કરો. ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન તમે જે આપો છો ટ્રિલિયન ડી માં, હવે એ બસ કરો અને મને તમે ચતુર્ભુજ નારાયણ સ્વરૂપનું તમે મને દર્શન આપો. હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું, જેમાં આપના 4 હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલ હોય છે. હું એ જ રૂપને જોવા ઈચ્છું છું. હવે એને ચતુર્ભુજ સ્વરૂપ જોવાની ઈચ્છા છે. હે કુરુ શ્રેષ્ઠ, હવે ભગવાન કે છે કે હે કુરુ શ્રેષ્ઠ, આની પૂર્વે મારા વિશ્વરૂપને કોઈએ જોયું નથી. જો ભગવાન પોતે કહે છે કે આ વિશ્વરૂપ મેં તને બતાવ્યું ને, આની પેલા કોઈએ જોયું નથી. કારણ કે હું ન તો વેદાધ્યયન દ્વારા, ઘણા બધાને એમ થાય કે હું બહુ મોટો કહેવાય વેદાંતી બની જાઉં, બધા વેદો કંઠસ્થ કરી લઉં. તો ભગવાન કહે છે કે ન તો વેદાધ્યયન દ્વારા, ઘણા બધા એમ કે હું યજ્ઞ કરું, મોટા મોટા યજ્ઞ કરું. ભગવાન કે ન તો યજ્ઞ દ્વારા, ઘણા બધા એમ કે હું દાન કરું. તો ભગવાન કે ન તો દાન દ્વારા, ઘણા બધા એમ કે હું પુણ્ય કરું. ભગવાન કે નહીં, પુણ્ય દ્વારા પણ નહીં. ઘણા બધા એમ કે હું ગુફામાં જઈને તપસ્યા કરું, કઠિનમાં કઠિન ઘનઘોર તપ કરું. ભગવાન કે ન તો તપસ્યા દ્વારા. આ રૂપને આ સંસારમાં કોઈ જોઈ શકતું નથી, કારણ કે આની પહેલા કોઈ વિશ્વરૂપ બતાવેલું નથી અને કૃષ્ણ સિવાય કોઈ વિશ્વરૂપ બતાવશે પણ નહીં. અર્જુનને ભગવાન પોતે કહે છે કે કોઈએ વિશ્વરૂપ જોયું નથી. બરાબર, તમે મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. હવે આને હું સમાપ્ત કરું છું. ભગવાન સમાપ્ત કરે છે. હે મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તથી હવે આપનું ઈચ્છિત રૂપને જોઈ શકો છો. જો અહીંયા ઈચ્છિત રૂપ, બરાબર, અર્જુન એમ કે છે કે ભગવાન ચતુર્ભુજ રૂપ બતાવી દો ને. શું કામ અર્જુન કે છે ખબર છે તમને? અહીંયા કારણ કે આપણે બધા એવું માનીએ છીએ કે કૃષ્ણ છે એ વિષ્ણુના અવતાર છે, કે કૃષ્ણ વિષ્ણુમાંથી આવે. આપણે બધાને અત્યાર સુધી આ જ આપણને ખ્યાલ છે, આપણને દશા અવતારનું જ્ઞાન છે કે વિષ્ણુમાંથી રામ આવે છે, વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે, વિષ્ણુમાંથી પરશુરામ આવે છે. પણ અહીંયા અર્જુન છે હજી એક આપણો જે એ ડાઉટ છે ને એ અહીં ક્લિયર કરી દે છે કે વિષ્ણુમાંથી કૃષ્ણ નથી આવતા, કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે. એટલે કૃષ્ણને કહે છે કે તમારું એક ચતુર્ભુજ રૂપ પણ છે, એ નારાયણ રૂપ છે, એ બતાવી દો તો આ બધાને ખબર પડી જાય. બધાને એમ છે કે વિષ્ણુ છે એ સર્વોચ્ચ છે અને વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 એકદમ ક્લિયર લખેલું છે કે ઓરિજિન બધાનું છે કૃષ્ણ છે. કૃષ્ણમાંથી સંકર્ષણ આવે, સંકર્ષણમાંથી ફરીથી સંકર્ષણ આવે, એમાંથી ભગવાનનો પહેલો પુરુષ અવતાર છે મહાવિષ્ણુ આવે, ગર્ભોદક્ષાય વિષ્ણુ આવે, શિરોદક્ષાય વિષ્ણુ આવે, પછી ભગવાનના લીલા અવતારો આવે. જે ભગવાનના 24 અવતારોનું વર્ણન છે શ્રીમદ ભાગવતમમાં, એ લીલા અવતાર છે. એની અંદર પ્રભુ શ્રીરામ છે, વામનદેવ છે, પરશુરામ છે, 4 કુમારો છે. પછી યુગ અવતાર આવે, ગુણ અવતાર આવે, સત્યાવેશ અવતાર આવે, મન્વંતર અવતાર આવે. બરાબર, પણ અલ્ટિમેટ ઓરિજિન છે કૃષ્ણ છે. એટલે આ અર્જુન છે એ આપણો હજી એક બીજો ડાઉટ છે ને એ અહીં ક્લિયર કરી દે છે કે તમે છે ને ભાઈ નારાયણ સ્વરૂપે હારવાર બતાવી દો, કર્યા ભેગું કામ. ભગવાન એને નારાયણ સ્વરૂપ બતાવે છે, જે ચતુર્ભુજ સ્વરૂપ છે એ બતાવે છે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ સ્વરૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધારી દીધું. પેલા ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે બતાવ્યું, પછી ભગવાન છે એ પોતાના ઓરિજિનલ સ્વરૂપમાં આવી ગયા, દ્વિભુજ મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપમાં આવી ગયા. જ્યારે અર્જુને કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા
તો કહ્યું, હે જનાર્દન, આપના અતિવ સુંદર માનવી રૂપને જોઈને હું હવે સ્થિર થઈ ગયો છું અને મેં મારી જે પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. ત્યારે ભગવાન કહે છે, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છું, કયું રૂપ? દ્વિભુજ શ્યામ સુંદર, બે હાથ વાળું કૃષ્ણ જે સ્વરૂપ છે, વૃંદાવન વાળું જે સ્વરૂપ છે. તો ભગવાન કહે છે કે મારા જે રૂપને તું જોઈ રહ્યો છે ને, તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. ગોકુળમાં શિવજી પણ જાય છે કે મારે દર્શન કરવા છે, નાના એવા કાળિયા ઠાકરના દર્શન કરાવો, માતાજીને કહે છે. હા, અને શિવજી ને રાસલીલામાં પણ સંમેલિત થવું હોય છે, ભગવાનની રાસલીલા ચાલતી હોય છે અને શિવજીને ખૂબ ઈચ્છા હોય છે કે નહીં, મારે ભગવાન સાથે રાસલીલા કરવી છે, મારે નૃત્ય કરવું છે. શિવજી આવે છે, ગોપીઓ ના પાડે છે, નહીં અહીંયા તો ભાઈ ખાલી ગોપીઓની એન્ટ્રી છે, ભાઈ તમે ભલે શિવજી હોય તમને એન્ટ્રી ના મળે. શિવજી કહે છે ભાઈ કાંઈક તો વ્યવસ્થા કરો. તો ગોપીઓ કહે છે સારું, ચલો યમુનામાં સ્નાન કરી આવો. અને પછી શિવજીને સુંદર મજાની ગોપી બનાવી દે છે, બધી ગોપીઓ ભેગી થઈને સુંદર મજાના શિવજીને સજાવી દે છે. બરાબર. અત્યારે પણ જયારે તમે વૃંદાવન જાઓ તો ત્યાં ગોપેશ્વર મહાદેવ છે, મંદિર મહાદેવનું છે, શણગાર છે ગોપીઓનો જ થાય છે અત્યારે પણ. તો મહાન જે દેવ છે, દેવના દેવ મહાદેવ છે, એ પણ આ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર રૂપના દર્શન કરવા માટેનો અવસર છે સદૈવ શોધતા રહે છે. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. જો ભગવાન અહીંયા કહે છે કે ભગવાનને આપણે મૂળ રૂપ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ કઈ રીતના? ભગવાન એમ નથી કહેતા કે વેદોનું અધ્યયન કરો તો જાણી શકશો, અષ્ટાંગ યોગ કરો તો જાણી શકશો, ખૂબ જ્ઞાની થઈ જાવ તો જાણી શકો, તમે ગુફામાં જઈને તપ કરશો તો જાણી શકશો. ભગવાન ક્લિયરલી કહે છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે અત્યારે ઉભો છું. એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. જો ભગવાન એમ કહે છે કે પ્રત્યક્ષ દર્શન કરી શકાય છે, ભગવાનને આપણે પણ પ્રત્યક્ષ રીતના જોઈ શકીએ છીએ. કૃષ્ણ 11મા ચેપ્ટરના 54મા શ્લોકમાં કહે છે કે મારું પ્રત્યક્ષ દર્શન છે એ શક્ય છે. ઘણા બધા એમ કે ના, ભગવાનનું પ્રત્યક્ષ દર્શન થોડું થાય, ભગવાન તો એક બ્રહ્મ છે, જ્યોતિ છે, નિરાકાર છે. એ તો ભગવાનના શરીરમાંથી નીકળતો પ્રકાશ માત્ર છે. ભગવાન એ કહે છે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ, ખાલી મારી અનન્ય ભક્તિ કર. ભગવાન કહે છે અર્જુનને. હવે ભગવાન કહે છે કે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. ભક્ત્યાત્વ અનન્ય શક્ય. ભગવાન ક્લિયરલી કહે છે કે અનન્ય ભક્તિ હોવી જોઈએ. કેવી ભક્તિ? અનન્ય ભક્તિ. પણ આપણી ભક્તિ કેવી છે? આપણે બધામાં શ્રદ્ધા છે, મને આમાંય શ્રદ્ધા છે, મને આમાંય શ્રદ્ધા છે, મને આમાંય શ્રદ્ધા છે, મને આ દેવીમાં શ્રદ્ધા છે, મને આ દેવતામાં શ્રદ્ધા છે. પણ ભગવાન કહે છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકે. જો તમારી સામે કૃષ્ણ ઉભા છે, કોઈ હાથમાં શસ્ત્ર નથી. ભગવાન જ્યાં સુધી વૃંદાવનમાં રહ્યા, કેટલા બધા રાક્ષસોનો સંહાર કર્યો, વધ કર્યો, પણ કોઈ શસ્ત્રોની જરૂર ભગવાનને એનો ઉપયોગ નથી કર્યો. સુદર્શને નહીં, ગદાય નહીં, કઈ જ નહીં. ભગવાન કંસને ખાલી મુક્કો મારે છે ને અને મારી નાખે છે. બધા જ રાક્ષસોને ભગવાન ખાલી મુક્કા મારીને મારી નાખે છે, કોઈ શસ્ત્રોનો ઉપયોગ નથી કરતા. તો આ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે. દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર અને ત્રિભંગ સ્વરૂપ ભગવાન ઓરિજિનલ સ્વરૂપ છે. તો આપણે શું કરવું જોઈએ? મત કર્મ, મદ ભક્ત, સંગ વર્જિત. બરાબર. જો 55મા શ્લોકમાં કે છે ભગવાન શું કે છે? મત કર્મ. તો કર્મ કોના માટે? કૃષ્ણ માટે. ભક્તિ કોના માટે? કૃષ્ણ માટે. જપ કોના? કૃષ્ણના. ભોગ કોને લગાડવાનો? કૃષ્ણને. પછી ભગવાન કહે છે સંગ વર્જિત. સારું એસોસિએશન હોવું જોઈએ. તમે બધા રોજ સવારમાં આવો છો 8 વાગ્યામાં, તમને એમ થાય ભાઈ આમાં શું મોટી વાત છે? તો એ ખૂબ મોટી વાત છે કે તમે મને સારું એસોસિએશન આપી રહ્યા છો, તમે આપણા એકબીજાને સારો એવો સંગ આપી રહ્યા છો. સાધુ સંઘ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શાસ્ત્ર, સાધુ સંઘ અને સાધના, બરાબર, આ 3 વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો કે છે કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કોના સંસદ દોષથી રહિત થઈ જા, જે મારી શુદ્ધ ભક્તિમાં પ્રાણ રહે છે. સકામ કર્મોથી મુક્તિ મેળવી લે. માનસિક તર્ક વિતર્ક ભગવાન હશે કે નહીં હોય? ભગવાન ખરેખર ભગવદ ગીતા કીધી હશે કે નહીં?
આપણે તર્ક વિતર્કો નથી કરવાના. વેદવ્યાસજી પોતે લખી ગયા છે. વિશ્વાસ હોવો જોઈએ આપણને. તો આવા જે સંસર્ગ દોષ છે, આનાથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પારાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે. એવું નહીં કે ભાઈ હાલો કૃષ્ણની ભક્તિ કરીએ છીએ એટલે બાકી બધા નકામા, ભાઈ હું કોઈને બોલાવું નહીં, હું તો ઘર છોડીને જતો રહું, બરાબર મારે કોઈ કામના નથી ભાઈ, હું તો બરાબર ભગવાનની ભક્તિમાં લાગી ગયો છું. તો ભગવાન ઉમેરે છે કે જીવ માત્ર પ્રત્યે મૈત્રી ભાવે રાખવાનું છે ભક્તિ કરતા કરતા. તો ભગવાન કહે છે કે તે નક્કી મને પામે છે. આ તમારી સામે ફોટો છે, કઈ ઘટના છે? અજામિલ ને વિષ્ણુદૂત આવે છે લેવા. અજામિલ છે, હા, હરિદ્વારમાં અજામિલને લેવા માટે વિષ્ણુદૂત આવે છે વિમાન લઈને. ભગવાનના દૂતો આવે છે, ભગવાન ધામમાં લઈ જાય છે. ભગવાન આખી ભગવદ્ ગીતામાં વારંવાર ગેરંટી આપે છે, ખાલી આપણે ભક્તિ કરવાની જરૂર છે, બીજું કંઈ કરવાનું નથી. આ સાથે આ ચેપ્ટર, આ અધ્યાય અહીં પૂર્ણ થાય છે. હું મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો અને હું તમારો બધાનો આભારી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. ગોવિંદ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી.